ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका दादा सप्तकाञ्चन गौरा श्री राधे वृंदावनेश्वरी भानु प्रणमामि वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येतानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नमस्ते सरस्वती देवी गौरवाचार्य निर्विशेषणवाद आशत देशदार जय श्री कृष्ण प्रभु नित्यानंद श्री हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री भगवत गीता की जय, श्री राधे गोविंद की जय, सदगुरु देव की जय। हरे कृष्ण सर्व भक्तों ने हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। धन्यवाद प्रणाम सब माता जी। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण कीर्तन प्रभु जी। धन्यवाद कीर्तन प्रभु जी। श्री प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण नैना माता जी। हरे कृष्ण शशि माता जी। हरे कृष्ण रेखा माता जी। हरे कृष्ण दिलीप प्रभु जी। हरे कृष्ण अक्षय प्रभु जी। हरे कृष्ण अर्चना माता जी। हरे कृष्ण दीपिका माता जी। हरे हरे कृष्ण कृष्ण तत्सतंचन माता जी। हरे कृष्ण ज्योति माता जी। મેંગલુરુ લખજો મેંગ્લોર લખશે તો બદલાઈ જશે. हाँ ज्योति माता जी आपने म्यूट करो ना प्लीज। ओके चलो આગળ વધીએ। हरे कृष्ण तत्सतंचन माता जी। ઓકે તો ગઈકાલે આપણે 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન શરૂ કરેલો। એના સંદર્ભમાં આપણે 1 થી 31 શ્લોક લીધેલા અને પહેલા અર્જુન ભગવાનને યાચિકા કરે છે, ભગવાને પ્રસ્તાવ મૂકે છે કે ભાઈ જો હું આપને લાયક લાગતો હોઉં તો આપના એ વિશ્વરૂપ દર્શન મને કરાવો। પછી ભગવાન અર્જુનની જ્યારે આ વિનંતી સાંભળે છે ત્યારે ભગવાન અર્જુનને વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે, પરંતુ અર્જુન જોઈ શકતો નથી એટલે પછી ભગવાન એને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે અને ત્યાર પછી અર્જુનને ભગવાનનું વિશ્વરૂપ દર્શન દેખાય છે। અને સૌ પ્રથમ પહેલા આપણે સંજયના શબ્દો દ્વારા અર્જુનનું ભગવાનનું વિશ્વરૂપ દર્શન સાંભળીએ છીએ।
ત્યાર પછી આપણે અર્જુન વર્ણવે છે ભગવાનનું વિશ્વરૂપ દર્શન, એ બધું આપણે 9 થી લઈને 31મા શ્લોકમાં આપણે સમજ્યા. હવે આપણે જોઈએ જ્યારે 31મા શ્લોકમાં ભગવાનને અર્જુન પ્રશ્ન પૂછે છે કે આપ આ વિશ્વરૂપ દર્શન દેખાડીને જે આપણું આટલું ભયંકર અને વિકરાળ સ્વરૂપ છે એના દ્વારા શું પ્રસ્થાપિત કરવા માંગો છો એ મને બતાવો. આપ કોણ છો એ મને બતાવો. આપની આ લીલાને હું સમજી શકતો નથી. તો આવી રીતે જ્યારે અર્જુનનો પ્રશ્ન થાય છે તેના સંદર્ભમાં આપણને 32મા શ્લોકમાં જવાબ આપે છે. તો 32 થી લઈને 55મા શ્લોકમાં આપણે આજે એ વિશ્વરૂપ દર્શનને અર્જુનની કેવી અનુભૂતિ થાય છે, અર્જુન પછી ભગવાનને કેવી રીતે સ્તુતિ કરે છે અને પછી અંતમાં ફરી પાછી ભગવાનને યાચિકા કરે છે અને ભગવાન એનો ચતુર્ભુજ અને દ્વિભુજા રૂપ પણ દેખાડે છે. તો આપણે આગળ વધતા જોઈએ. સૌપ્રથમ પહેલા ભગવાન અર્જુનનો શું જવાબ આપે છે 32મા શ્લોકમાં. તો 32મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો કે આપ કોણ છો? આ વિકરાળ અને આવું વિશ્વરૂપ દર્શન દેખાડી મને શું આપ પ્રસ્થાપિત કરવા માંગો છો? આપની મહિમા લીલાથી હું અજાણ છું. આના સંદર્ભમાં ભગવાન આપને જવાબ આપે છે કે હું અત્યારે કાળ બનીને આવેલો છું, અથવા તો ભગવાન કાળ તત્વ પણ ભગવાનની શક્તિ છે. તેના સંદર્ભમાં ભગવાન આપણને બતાવે છે અને કહે છે હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. એટલે કે કારણ અથવા પર્પસ શું છે એ પણ ભગવાન બતાવે છે. અને તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. આપણે જાણીએ છીએ કે મહાભારતનું યુદ્ધ જ્યારે પૂર્ણ થયું હતું ત્યારે કૌરવ પક્ષમાંથી ફક્ત આપણે અશ્વત્થામા અને કૃપાચાર્ય બાકી રહેલા હતા અને પાંડવ પક્ષમાં પણ આપણે પાંડવ સિવાય પણ બાકી બધા યોદ્ધાઓ, રાજાઓ જે બધા એકબીજાના સહાયક તરીકે લડતા હતા કૌરવ અને પાંડવોના, બધા આપણે નાશ પામ્યા હતા. તો અહીંયા ભગવાન આપણને જ બતાવે છે કે પોતે કાળ બનીને આવ્યા છે અત્યારે અને બધાનો વિનાશ કરવા આવ્યા છે. કારણ કે ભગવાનનો પ્રાગટ્ય થવાનું એક આપણે કારણ પણ આપણે જે ભગવાન આપણને ચોથા અધ્યાયમાં બતાવે છે ને 3 કારણથી ભગવાન અવતરે છે. ભક્તોનું રક્ષણ કરવા, અસુરોનો અથવા તો પાપી લોકોનો નાશ કરવા માટે અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે. આવી રીતે ભગવાન અહીંયા અસુરોને બધા લોકોનો વિનાશ કરે છે એના સંદર્ભમાં બતાવે છે. હવે પછી 33મા શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે, હરે કૃષ્ણ શશી માતાજી. તો 33મા શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કે માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ અર્જિત કર. તો આપણે કહી શકીએ કે આ જે ભગવદ્ ગીતાનું ભગવાન જ્યારે બીજા અધ્યાયથી જ્ઞાન આપવાનું શરૂ કરે છે અર્જુન શરણાગતિ લીધા પછી, ભગવાન ક્યાંય અત્યાર સુધી એમ નથી બતાવ્યું કે ભાઈ આ યુદ્ધ તું જીતીશ જ. ઇવન બીજા અધ્યાયમાં ભગવાને એને એમ બતાવ્યું કે ભાઈ જો તું જીતીશ તો તને બધા આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે અને જો તું હારીશ તો તને સ્વર્ગલોક પ્રાપ્ત થશે. એટલે કે ભાઈ તું યુદ્ધ કર. ત્રીજા અધ્યાયમાં પણ ભગવાને કર્મયુગમાં પણ ભગવાન અર્જુનને જ બતાવ્યું કે ભાઈ તારે તારો સ્વધર્મ તો નિભાવવો જ પડશે, આજીવન તારે કર્મ કરવું જ પડશે. પછી આવી રીતે બધા અધ્યાયમાં ભગવાન અત્યાર સુધી ક્યાંય એમ નથી બતાવ્યું કે ભાઈ આ યુદ્ધમાં કોની જીત નિશ્ચિત છે અથવા તો કોની હાર નિશ્ચિત છે. પણ આવી રીતે વિશ્વરૂપ દર્શન દેખાડ્યા પછી હવે ભગવાન અહીંયા એકદમ સ્પષ્ટ રીતે અર્જુનને કહે છે કે તારા ક્ષત્રિયોને જીતીને સમૃદ્ધ રાજ્ય ભોગવો. એટલે કે ભાઈ કૌરવોનો નાશ નિશ્ચિત છે અને પાંડવોની જીત એ નિશ્ચિત છે. અને આવી રીતે જીત પ્રાપ્ત કરીને આખી જીત કે ને કે પૃથ્વી ઉપર એનું સામ્રાજ્ય ભોગવો. કારણ કે બધા રાજાઓ ત્યારે એકબીજા રૂપે આપણે કહી શકીએ કે વિભાજિત થયેલા હતા. કોઈક આનો પક્ષ લેતા હતા, કોઈક આનો પક્ષ લેતા હતા, પણ બધા જ મૃત્યુ પામ્યા હતા. તો બધા લોકોનું રાજાનું જે રાજ્ય હોય કોના પાસે જાય તો કે પાંડવોની પાસે આવી જાય. એટલે કે આવી રીતે આખા વિશ્વ ઉપર અથવા આખી ધરતી ઉપર ભગવાન કહે છે કે પૃથ્વી ઉપર સમૃદ્ધ રાજ્યને ભોગવો. અને મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે અને એ સભ્ય સાચી તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. તો આના સંદર્ભમાં ભગવાન આપણને પોતાનો ઉદ્દેશ જે હતો એ સ્પષ્ટ કરે છે અર્જુન સમક્ષ અને અર્જુનને કહે છે કે ભાઈ તું તો એક ખાલી નિમિત્ત માત્ર છું અથવા તો એક આપણે ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે છું અને એટલા માટે તું ઊભો થા, તારો સ્વધર્મ નિભાવ અને જીત અર્જિત કર. આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભગવાનની બધી યોજનાઓ હોય છે. આપણે આ બધી ભગવાનની લીલા રૂપ છે. કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો, આપ આ મહાલીલા દ્વારા શું પ્રસ્થાપિત કરવા માંગો છો એ મને બતાવો. તો અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે બતાવે છે કે હું ત્યાં કાળ બનીને આવ્યો છું, બધાનો વિનાશ કરનારો છું, પાંડવ સિવાય બીજા કોઈ બાકી રહેશે નહીં. એટલા માટે કહે છે કે તું જો અત્યારે જેમ કે તારા રથને હું હાંકી રહ્યો છું, તારા સારથી તરીકે છું, તું એ ખાલી નિમિત્ત માત્ર છો. બાકી આ બધી જે કહીને કે આયોજન કરેલું છે એ તો મારું ઓલરેડી નિર્ધારિત છે અને એનું શું પરિણામ આવવાનું છે એ પણ નિશ્ચિત જ છે. કારણ કે ભગવાને જ્યારે બીજા અધ્યાયમાં કૌરવની સેના ઉપર જ્યારે દૃષ્ટિપાત કર્યો હતો ત્યારે જ આમ જોવા જઈએ તો બધા લોકોને નાશ પામ્યા હતા અને બધા મૃત્યુ પામ્યા હતા.
ખાલી એક આપણે કહી શકીએ કે ભાઈ અર્જુનને નિમિત્ત માત્ર બનાવવા અને અર્જુનને યશ અપાવવા માટે ભગવાન આવી રીતે બધી યોજના ઘડે છે અને એમાં અર્જુનને કહે છે કે ભાઈ તું તારો ભાગ ભજવ. આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભાઈ આપણે બધા કારણોની પાછળ ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે અને જે થવાનું છે આપણે કોઈ એને રોકી શકવાના નથી. એ નિશ્ચિત જ છે, થઈને રહેવાનું જ છે આપણે તમારે. અને આપણે બધા શું છે, ભગવાનના હાથમાં એક જાતના આપણે કઠપુતલી છીએ, અથવા તો આપણે શું છે પોતાનો એ ભાગ ભજવીએ છીએ. એ ભાગ પણ આપણે શું કામે ભજવીએ છીએ? કારણ કે આપણે એવી કોઈક ને કોઈક ઈચ્છા ધારણ કરેલી હોય છે. કોઈક ને કોઈક એવી રીતે આપણે કહીએ ને કે ભાઈ જીવ જ્યાં અટકેલો હોય છે તેવી રીતે આપણને અલગ અલગ પ્રકારનું શરીર મળે છે, અલગ અલગ યોનિઓમાં આપણે જન્મ પ્રાપ્ત કરીએ છીએ. બાકી ભગવાનની જે યોજના હોય છે એ પ્રમાણે જ બધું ચાલ્યા કરે છે. આના સંદર્ભમાં આપણને આ રીતે સ્પષ્ટ થાય છે કે ભાઈ આપણે પણ શું છે, આપણું જે જીવન કાર્ય જે છે આપણે કરતું રહેવાનું છે, ભગવાનની શરણાગત થવાનું છે અને બધી જ ભગવાનના ભરોસે છોડી દેવાની છે. ભગવાન જ છે આપણા કેવી વિધાતા છે, આપણા ભાગ્ય છે. જે કંઈ પણ આપણે કહીએ, ભગવાનને જ્યારે શરણે જઈએ ત્યારે જ આપણે આપણું કહી શકીએ કે જીવનને આપણે સાર્થક કરી શકીએ છીએ. હવે પછી ભગવાન આપણને આવી રીતે બતાવ્યા પછી 34મા શ્લોકમાં કહે છે કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. કારણ કે અર્જુન જ્યારે ભવિષ્ય જોવે છે વિશ્વરૂપ દર્શનમાં, જે આપણે ગઈકાલે જોયું, ત્યારે એના સંદર્ભમાં અર્જુન શું વર્ણવે છે? ભીષ્મ, દ્રોણ અને કર્ણ, ત્રણના યોદ્ધાઓના નામ લઈને બતાવે છે કે બધા આપણા મુખમાં પ્રવેશી રહ્યા છે. અને અહીંયા ભગવાન શું છે, ત્રણની ઉપરાંત એક જયદ્રથનું નામ પણ વર્ણવે છે. કારણ કે આપણે જાણીએ છીએ કે મહાભારતના યુદ્ધમાં જયદ્રથ એક બહુ મહત્વની ભૂમિકા ભજવેલી હતી કે જેના દ્વારા આપણે કહી શકીએ કે અભિમન્યુના મૃત્યુનું કારણ બન્યા હતા આપણે. તો એના સંદર્ભમાં આપણે કહી શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને બધું કહી તો દીધું અને એને સૂચવી પણ દીધું કે ભાઈ ઇવન તારી પણ છે પ્રજા જે છે આગળ વધારેલી છે એ પણ મૃત્યુ પામવાની છે. કારણ કે પહેલા તો સ્પષ્ટ કહી દીધું કે પાંડવો અને તમારા કૌરવ સિવાય કોઈ કૌરવોના ગણા ગાંઠિયા જે 2-4 જણા છે એના સિવાય કોઈ બચશે નહીં. અને અહીંયા પણ હજી અર્જુનને આપણે કહેને કે ભાઈ એનું ધ્યાન દોરવા માટે ભગવાન આપણને સ્પષ્ટ રીતે જયદ્રથનું પણ નામ લઈને બતાવે છે. કારણ કે ભગવાને કીધું હતું ને, તારે ભવિષ્યમાં પણ જે જોવું હોય તો બધું જો. આ રીતે ભગવાન કહીને પછી કહે છે કે ભાઈ પહેલાથી જ મારા દ્વારા હણાઈ ચૂક્યા છે. ઓલરેડી ભગવાનની આ યોજના હતી. કોણ જીવવાનું છે, કોણ મૃત્યુ પામવાનું છે, બધું નિશ્ચિત છે. આપણું પણ મૃત્યુ ક્યારે આવવાનું છે નિશ્ચિત જ છે આપણે. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. એટલે કે અહીંયા ફરીથી ભગવાન અર્જુનને કહે છે, જેમ પહેલા કીધું કે માટે ઉઠ, યુદ્ધ કર અને નિમિત્ત માત્ર બન. અહીંયા પણ એ જ કહે છે કે ઉઠ અને બધાનો વધ કર. એટલે કે ભાઈ તારો સ્વધર્મ નિભાવ, ક્ષત્રિય ધર્મ જે છે એ તારો નિભાવ અત્યારે, અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. કારણ કે અર્જુન ત્યારે મોહિત થયેલો હતો. બીજા અધ્યાયમાં અને પહેલા અધ્યાયમાં જે પ્રમાણે આપણે સ્થિતિ જોઈએ છે, અર્જુન કહે છે ને કે ભાઈ મારે યુદ્ધ કરવું તો પણ શું કામે કરવું? આમાં જીતવાથી અમને ફાયદો થશે કે હારીને અમને શું ફાયદો થશે, બધું અમને કઈ સમજાતું નથી. અને પહેલા અધ્યાયમાં પણ કરુણા, પછી આપણે કોઈ આનંદ નથી, પ્રાપ્તિ, કૌટુંબિક પરંપરા, આ બધાથી વ્યથિત થયેલો હતો. એટલે કે છે લેશ માત્ર વ્યથિત થઈશ નહીં. એટલે કે તારે જરાય આના માટે તકલીફ લેવાની અથવા દુઃખ લેવાની જરૂર નથી. બધાનું મૃત્યુ તો નિશ્ચિત જ છે અને મૃત્યુ પછી પુનઃજન્મ પણ નિશ્ચિત જ છે. આના માટે આવું કોઈ આપણે દુઃખ લેવાની જરૂર નથી. માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કર. એટલે કે એક ને એક માત્ર તારો અત્યારે ઉદ્દેશ હોવો જોઈએ, ક્ષત્રિય તરીકે, યોદ્ધા તરીકે રણભૂમિમાં ઉભો રહીને કે ભાઈ યુદ્ધ કર બસ. અને તારી સામે જે આવે એના માટે તું પરાસ્ત કરવાનો પ્રયાસ કર. એટલે કે આવી રીતે નિષ્કામ ભાવે તું તારું અને ભગવાનને સમર્પિત ભાવનાથી થઈને તું તારું યુદ્ધ કરવાનું જે કાર્ય છે એમાં પ્રવૃત્ત થઈ જા. પછી ભગવાન આપણને 35મા શ્લોકમાં કહે છે, હવે આપણે જોઈશું 35 થી લઈને 46મા શ્લોકમાં પેલા અર્જુનની સ્તુતિ આવશે અને પછી ભગવાનને જે પ્રમાણે વિનંતી કરે છે દ્વિભુજારૂપ દેખાડવાની, એ પણ ભગવાન દેખાડે છે. તો હવે જોઈએ 35મા શ્લોકમાં અર્જુન સંજય પેલા કહે છે, સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, એ રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન શ્રી કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. કારણ કે આના પહેલા અર્જુનની ત્યારે સ્થિતિ કેવી હતી? અર્જુને શું કીધું કે હવે મારું ન ધૈર્ય ન ચિત્ત જાળવી શકું છું, ન મારું સંતુલન જાળવી શકું છું. આપ મને બતાવો કે આપ કોણ છો. એટલે કે આવી રીતે ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈને જે થોડો ઘણો વ્યથિત થયેલો હતો, જે આપણે સમજી શક્યા હતા, જ્યારે આપણે ગઈકાલે ડિસ્કસ કર્યું ત્યારે બધા દેવી દેવતાઓ પણ થોડા ઘણા વ્યથિત થયા હતા. અને આવી રીતે અર્જુનની જે સ્થિતિ હતી
એ સંદર્ભમાં અહીંયા સંજય વર્ણવે છે કે નમસ્કાર કર્યા ભગવાનને અને ડરતા ડરતા આ પ્રમાણે કહ્યું. હવે જે અર્જુનની સ્તુતિ આવે છે એ આપણે જોઈએ. તો પછી 36મા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા વ્યક્તિ લોકો આપના પ્રત્યે અનુરુદ્ધ થાય છે. ભગવાનનું નામ જ એટલું આકર્ષિત છે કે ભાઈ ભગવાનનું જેટલું નામ લઈએ આપણી શુદ્ધતા તરફ આપણે આગળ વધી શકીએ. અને ભગવાન કૃષ્ણનો નામનો મતલબ જ એ છે કે બધાને આકર્ષિત, બધા લોકો આકર્ષિત થાય છે અને બધાને ભગવાન આકર્ષિત પણ કરે છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અર્જુન વર્ણવે છે કે ભાઈ આપના નામના શ્રવણથી બધા હર્ષ પામે છે અને બધા આપના પ્રત્યે અનુરૂપ એટલે કે આપના પ્રત્યે ખેંચાય છે અથવા તો આપની ભક્તિમાં પોતે પ્રવૃત્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે. સિદ્ધ પુરુષ એટલે કે જે ઋષિ મુનિઓ, સંતો, જે બધા જે છે, જે ઉછલા લોકમાં રહીએ છે, એ લોકો બધા પણ ભગવાનનો વિશ્વરૂપ દર્શન ત્યારે નિહાળે છે અને એ લોકો પણ ભગવાનને નમસ્કાર કરે છે અને કલ્યાણ થાઓ એમ કરીને, જેમ આપણે ગઈકાલે જોયું હતું, ભગવાનનું આપણે સ્તુતિ અને ગુણગાન ગાય છે. પરંતુ અસુરો જે છે ભયભીત છે. આના સંદર્ભમાં ગઈકાલે આપણે સમજ્યા હતા કે ઓલા ગુસ્સે થયેલા પિતા જયારે ઘરમાં આવતા હોય અને બાળક કેવો ડરી જાય આપણે, અને એની માતા કે બેટા હમણાં એને બોલાવતા નહીં તમારે. એવી જયારે અસુરોને પણ જયારે પહેલી વાર આવી રીતે ભગવાનનું જે આંશિક રૂપમાં વિશ્વરૂપ દર્શન દેખાય છે. કેવી રીતે આંશિક રૂપમાં? કારણ કે અર્જુન શું વર્ણવે છે? આ બધા લોકમાં એક જ છો, એટલે કે નીચે પાતાળ લોકથી લઈને ઉચ્ચતર લોક સુધીમાં ભગવાનને કહે છે કે આપ એક છો. એવી રીતે જયારે વર્ણવે છે, એટલે કે કેટલી હાઈટ છે ભગવાનની, એ ત્યારે આપણે થોડું ઘણું ડિસ્કસ કર્યું હતું. તેના સંદર્ભમાં જે અસુરો જે છે નીચે પાતાળ લોકમાં ને બધા રહીએ, એ લોકોને પણ આંશિક રૂપમાં ભગવાનના વિશ્વરૂપના દર્શન થાય છે, એટલે કે અસુરો ભયભીત થાય છે. કારણ કે એ લોકોના બધા લોકો પણ ધ્રુજવા માંડે છે. એને લાગે છે કે આટલું બધું મોટું સ્વરૂપ શું આવ્યું તમારે? એ લોકોએ પણ પહેલી વાર જોયેલું હોય અને આવી રીતે જોઈને એ લોકો તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે અને યોગ્ય થયું છે. હવે પછી અર્જુન આગળ સ્તુતિ ગાતા કહે છે ભગવાનની કે 37મા શ્લોકમાં કહે છે કે હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. કારણ કે બ્રહ્માના સર્જન કરતા પણ તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એમના જ નાભિ કમળમાંથી પછી બ્રહ્માજીનું ઉત્પન્ન થાય છે. તો પછી તેઓ આપણે સાદર પ્રણામ કેમ ન કરે? એટલે કે બ્રહ્માજી અને શિવજી જેવા મોટા જે ભક્તો જે છે ભગવાનના, એ પણ ભગવાનની સ્તુતિ ગાય છે, ગુણગાન ગાય છે અને પ્રણામ કરે છે. હે આનંદ, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. કેવી રીતે ભગવાન અવિનાશી છે? કેવી રીતે અવિનાશી બીજ છે? આપણે આગલા અધ્યાયમાં કવર કરેલું હતું. કારણ કે આ સૃષ્ટિનો જયારે વિનાશ થશે ત્યારે બધું ભગવાનમાં સમાઈ જશે અને ફરીથી પાછું ભગવાન જ એનું પુનઃ સર્જન કરશે. એટલા માટે કહેવાય છે અવિનાશી સ્ત્રોત છે. સર્વ કારણોના કારણરૂપ છો તથા ભૌતિક જગતથી પર છો. એટલે કે બધા કારણનું પાછળનું કારણ જે છે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ તરીકે જ રહેલા છે. એની પાછળનું કોઈ કારણ નથી અથવા એનો કોઈ આદિ નથી. આપણે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારથી આવ્યા અને કેવી રીતે આવ્યા એ આપણે કોઈ જાણતા નથી તમારે. એને આ ભૌતિક જગતથી પર છે. એટલે કે ભગવાનના વિશે જેટલું ચિંતન અને જેટલું આપણે સ્મરણ કરીએ, આપણા જ્ઞાનમાં અને આપણી બુદ્ધિમાં આપણે સમાવી જ ન શકીએ. પછી 38મા શ્લોકમાં કહે છે કે આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપણે બધા અલ્ટિમેટલી તો ભગવાનની શરણાગતિ લેવાની છે. ભગવાન સિવાય આપણને બીજું કોઈ શરણાગતિ આપી શકે નહીં. આપ જ સર્વજ્ઞ છો, બધી ચીજોના જાણકાર આપ જ છો અને સર્વજ્ઞેય છો. અને આ બધું જ્ઞાન જે આપણે પ્રાપ્ત કરીએ છીએ શેના માટે? તો કે ભગવાન વિશે જ જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ અને ભગવાનને જ પ્રાપ્ત કરવા માટે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ. એટલે કે સર્વજ્ઞ પણ ભગવાન જ છે અને સર્વજ્ઞેય પણ ભગવાન જ છે. આપ જ પરમ આશ્રય સ્થાનરૂપ છો અને ભૌતિક ગુણોથી પર છો. એટલે કે ત્રિગુણી માયાથી ભગવાન પરે છે. ભગવાન કોણ છે? તો કે ભાઈ ગુણાધીશ છે અને આપણે ગુણાતીત છે અને આપણે બધા છીએ ગુણાધીન છીએ. હે અનંતરૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપક છે. એટલે કે આખા જગતમાં ભગવાનનો વાસ છે, ભગવાન રહેલા છે, કણ કણમાં ભગવાન છવાયેલા છે અથવા તો ભગવાનની મોજૂદગી છે. આ બધું અર્જુન જે છે ભગવાનની સ્તુતિ ગાન માટે સંદર્ભમાં આપણે વર્ણવે છે. 39મા શ્લોકમાં કહે છે આ વાયુ છો. કયા અધ્યાયમાં ભગવાને પોતાને વાયુના રૂપમાં કમ્પેરિઝન કરીને સમજાવ્યું તો આપણને કોઈને યાદ છે? હરે કૃષ્ણ. ભગવાન કહે છે કે હું આ પ્રભુજી 7મા અધ્યાયમાં 7મા અધ્યાયમાં ભગવાને કીધું તું આવી રીતે 10મા અધ્યાય
ના માતાજી. તો છઠ્ઠા ભગવાને- અધ્યાયમાં મન ચંચળ છે ત્યારે ના ના ના, ભગવાને નહોતું કીધું આવી રીતે આમ હું બધી જગ્યાએ છવાયેલો છું અથવા વ્યાપક છું, એકની સાથે કમ્પેરિઝન કરીને આપણને બતાવ્યું હતું. યાદ કરો. પ્રભુજી યાદ નથી આવતું. ઓકે. 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગમાં ભગવાન કહે છે ને, આકાશમાં જેમ વાયુ રહેલો છે એવી રીતે બધી જગ્યાએ હું રહેલો છું અથવા હા, છવાયેલો છું. એનાલોજી હોય છે. ભાઈ તો કહું છું, યાદ બરાબર ને. ઓકે, એટલે કે અહીં પણ અર્જુન એ રીતે વર્ણવે છે આ વાયુ છે, એટલે કે જેમ ભગવાન આપણને આકાશ અને વાયુની કમ્પેરિઝન આપે છે. 9મા અધ્યાયના 4, 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં જયારે આ ભગવાન સમજાવે છે ત્યારે આ એક્ઝામ્પલ આપીને આપણને કમ્પેરિઝન આપીને બતાવે છે. તથા સર્વોપરી નિયંતા છો. ભગવાન બધાના નિયંતા છે, ત્રિગુણી માયાપના પણ નિયંતા છે. આ પણ ભગવાને આપણને 7મા શ્લોકમાં 7મા અધ્યાયમાં બતાવેલું હતું. આપ અગ્નિ છો, કે ભાઈ અગ્નિનો પ્રકાશ પણ અથવા તો અગ્નિની જે ઉષ્ણતા જે છે એ પણ ભગવાન પોતે છે, જે આપણને 7મા અધ્યાયમાં બતાવ્યું હતું. જળ છો, જળમાં સુગંધ જે છે ભગવાન રહેલા છે. તથા ચંદ્ર પણ છો. આ જ અધ્યાયમાં ભગવાને આપણને અર્જુન જયારે વિશ્વરૂપ દર્શન જોવે છે ત્યારે ભગવાનની બે આંખોને શેની સાથે કમ્પેર કરે છે, તો કે સૂર્ય અને ચંદ્ર સાથે. તો ભાઈ ભગવાન સૂર્ય જેવો તડકો અને પ્રકાશ આપે છે અને ચંદ્ર જેવો છાંયો અને શીતળતા આપે છે. એટલે કે આ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો, કારણ કે બ્રહ્માજીના હૃદયમાં પણ તો પરમાત્મા રહેલા છે. આ પ્રપિતામાં છો, એટલે કે બ્રહ્માજીને સર્જન કરતા પણ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે પ્રપિતામાં. એટલે કે આપણા બધાના પિતા તરીકે આપણે કોને જાણીએ છીએ? તો કે બ્રહ્માજી આ સૃષ્ટિનું સર્જન કર્યું, એટલે કે બ્રહ્માજીને પિતા તરીકે જાણીએ છીએ. પણ એના પણ સર્જન કરતા કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે થઈ ગયા પ્રપિતામાં. તેથી આપને 1000 વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. પછી 40મા શ્લોકમાં અર્જુન આગળ સ્તુતિ ગાતા કહે છે ભગવાનની, કે આપને સન્મુખથી, પાછળથી અને ચારે બાજુથી નમસ્કારો. આપણે જે મંદિરમાં ને બધે જઈએ, કેવી રીતે આપણે જે વિગ્રહ હોય એની આપણે પ્રદક્ષિણા કરીએ, મંદિરની પ્રદક્ષિણા કરીએ આપણે. આવી રીતે અર્જુન જયારે ભગવાનનો આવી રીતે વિશ્વરૂપ દર્શન જોઈ રહ્યો હતો ત્યારે પણ ભગવાનને ચારે બાજુથી નમસ્કાર છે એવી રીતે પોતે વર્ણવે છે. કારણ કે આમાં શું છે, અર્જુન જેમ વર્ણવે છે એનું વિશ્વરૂપ દર્શન, એમાં શું કે છે? મને આમાં આદિ, મધ્ય, અંત ક્યાંય દેખાતો જ નથી. બધી જગ્યાએ આપ જ દેખાવ છો. એટલે કે આવી રીતે ભગવાનની સામે ઉભા રહીને જ અર્જુન જે છે આપણે બધી રીતે ભગવાનને નમસ્કાર કરે છે. એ અનંત વીર્ય. અનંત વીર્ય એટલે કે શું? જે ભગવાન આપણને કહે છે ને કે હું જ અવિનાશી બીજ છું. આપણે બધા જાણીએ છીએ કે ભાઈ 3 થી 4 પ્રકારે બધા જીવો ઉદ્ભવે છે. એક આપણે જેમ કે મનુષ્ય જાતિ છે, આપણે ગર્ભાશયમાંથી આવે છે. તો ગર્ભાશયમાં જયારે બીજ વીર્યનું અથવા બીજ રૂપે નિરોપણ થાય ત્યારે આપણે જીવિત થઈએ છીએ. એવી રીતે બીજું છે, ઈંડામાંથી જીવો આવે, પરસેવામાંથી જીવો આવે. કોક આવી રીતે આપણે કહી શકીએ કે ભાઈ પોતાના મેળે આપણે સ્વયં આપણે ઉદ્ભવિત થાય છે. જેમ કે જમીન ઉપર ઘાસ છે, બિલાડીનો ટોપ છે, એ બધું. આવી રીતે જેમ આપણે બધા જ 84 લાખ ટાઈપના જે જીવો છે એ બધામાં ભગવાન બીજ પ્રદાતા પિતા છે, અથવા તો અનંત વીર્ય રૂપે ભગવાન શ્રી કૃષ્ણને પોતે વર્ણવે છે. કારણ કે આત્માની જર્ની તો કન્ટિન્યુ ચાલવાની છે. આત્માને પાછું કંઈક ને કંઈક નવું શરીર મળતું જ રહેવાનું છે. તો એ જે શરીર મળવાની જે પ્રક્રિયા ને બધું જે છે એ કોના દ્વારા થાય છે? ભગવાન દ્વારા જ થાય છે આપણને. અને આપ જ અપાર પરાક્રમના સ્વામી છો. એટલે કે આ બધી ચીજો જે રહેલી છે એના આપ જ સ્વામી છો. અને અપાર પરાક્રમ એટલે શું? આપણામાં કોઈ આમાં કે ને કે એવું સામર્થ્ય નથી કે કાંઈ પણ આપણે એવું પરાક્રમ કરીને કોઈ ચીજને આપણે સર્જન કરી શકીએ. આ બધું જે સર્જન થયેલું છે બધાના કારણોના પાછળ કારણ તરીકે અને બધાના સ્ત્રોત તરીકે ભગવાન જ રહેલા છે. અને એમના દ્વારા જ બધું સર્જાયેલું છે. એટલે કે ભગવાન જ બધી ચીજના માલિક છે. આપણે નથી કોઈ ચીજના સ્વામી, નથી કોઈ ચીજના કરતા, કે નથી કોઈ ચીજના ભોગતા. આપ જ સર્વવ્યાપક છો ને તેથી જ આપ સર્વસ્વ છો. હજી આગળ ભગવાનની સ્તુતિ ગાતા અર્જુન બોલે છે, અહીંયા ભગવાન સમક્ષ પોતે પોતાની માફી માંગશે. શેના માટે માફી માંગે છે એ પણ જોઈએ આપણે. તો 41મા અને 42મા શ્લોકમાં અર્જુન સ્તુતિ ગાતા અને ભગવાનના ગુણગાન ગાતા પોતાની માફી બી માંગે છે. એ શું કહે છે? આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવી અવિચારી સંબંધોથી બોલાવ્યા છે. અહીંયા આપણે શું જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન બંને સખા હતા, મિત્ર હતા અને ભાઈઓ બી હતા. આપણે જેમ નાના હોઈએ ત્યારે આપણે મામા ફઈના ઘરે એકબીજા જતા હોઈએ ને,
અને ત્યાં જઈએ આપણે ત્યારે કેવી બધી મસ્તી ગમત ને બધું કરતા હોઈએ, અને આપણે દોસ્તી યારીમાં રહીને આપણે ક્યાંક પણ બોલાવતા હોઈએ ને, કેમ કે આપણે માની લો કોઈકનું નામ હોય આપણે પરેશ કરીને, તો આપણે શું કહીએ, એ પરિયા, એ પરેશ, એ ફરીશ, કાંઈ પણ આપણે બોલીએ ને તમારે. તો એવી જ રીતે આ લોકો જયારે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન મળતા અને રમતા અને વિનોદ કરતા, મજાક મસ્તી કરતા, તો જેમ કે કૃષ્ણ તો ભગવાનનું નામ જ છે, એમાં તો કઈ ખોટું ન કર્યું. યાદવ, તો યાદવ કુળમાં ભગવાન જન્મેલા છે, યાદવ કરીને બોલાવે, તેમાં પણ અર્જુને તો કઈ ખોટું ન કીધું કહેવાય. સખા, ભગવાન પોતે જ કે છે આપણને બધા અલગ અલગ અધ્યાયમાં જયારે અર્જુનને સંબોધીને કે છે કે ભાઈ તું મારો મિત્ર છો, સખા છો એટલે હું તને જ્ઞાન આપું છું, તું મારો ભક્ત છો, તું મારી ઈર્ષ્યા નથી કરતો એટલે હું તને જ્ઞાન આપું છું. એટલે કે સખા હતા, મિત્ર બી હતા, તો આમાં પણ અર્જુને તો કઈ ખોટું નથી કર્યું. પણ હવે જયારે અર્જુને આવી રીતે વિશ્વરૂપ દર્શન જોયું અને સંપૂર્ણ એનું જ્ઞાન એને પ્રાપ્ત થયું અને એનો બધો મોહ દૂર થયો, ત્યારે હવે કેવી એટલા માટે પોતે કે છે કે અવિચારી સંબોધનથી, એટલે કે એ વખતે જયારે ભગવાન શ્રી કૃષ્ણ એની સમક્ષ હતા ત્યારે આ બધી ચીજની માહિતી નહોતી, ભગવાનનું વિશ્વરૂપ દર્શન હજી જોયું નહોતું એને, અને આવી રીતે કે છે કે અવિચારી સંબોધનથી લઈ, ત્યારે તો આવું બધું કઈ વિચાર્યું બી ન હોય. એટલે પછી આગળ કહે છે કે કારણ કે હું આપણા મહિમાથી અજાણ હતો, એટલે કે ભાઈ ભગવાનની જે માહિતી ભગવાનને દ્વારા પોતાના શબ્દો દ્વારા અર્જુનને બતાવી, સાથે વિશ્વરૂપ દર્શન બી બતાવ્યું, અલગ અલગ વિભૂતિઓનું બી વર્ણન કર્યું, આ બધી માહિતી ત્યારે અર્જુનને નહોતી, અને એના કારણસર અર્જુન કહે છે કે અવિચારી સંબોધનથી મેં આવી રીતે અલગ અલગ પ્રકારે આપણે બોલાવ્યા છે. તો મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. એટલે કે ભગવાનની ક્ષમા યાચના માગે છે અને કહે છે કે ભાઈ આ બધી મારી મૂર્ખામી હતી, અજ્ઞાન હતું, હું આપની મહિમાથી અજાણ હતો, અને આવેશમાં આવીને અથવા તો કહી શકીએ કે આપણે અવિચારી રીતે મેં કાંઈ પણ આપણે જે સંબોધન છે એના માટે હું મારી માફી ચાહું છું અથવા તો ક્ષમા ચાહું છું. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે સાથે બેઠા હોઈએ અથવા સાથે જમતી વેળા, કોઈ વાર એકલા તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપણો અનાદર કર્યો છે. હજી આગળ અર્જુન શું અનુભવે છે, આ બધું જેમ કે એને કઈ ખોટી રીતે તો સંબોધન નહોતા કર્યા ને, પણ જ્યારે હવે આ જ્ઞાન એને પ્રાપ્ત થયું, આ બધી માહિતીને જાણ થઈ અને ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોયું, ત્યારે હવે પોતે મૂર્ખામી પણ સમજે છે અને અજ્ઞાન પણ સમજે છે, અને સાથે સાથે કહે છે કે ભાઈ મેં જે આ બધા સંબોધનથી બોલાવ્યા, એક રીતે મેં આપનું અપમાન કર્યું, એટલે કે અનાદર કર્યો. અને પણ ક્યારે ને કેવી રીતે, તો કે ભાઈ ઉઠતા, બેસતા, ખાતા, રમતા, બધા લોકોની સાથે કે બધા વચ્ચે એકલા, આ બધી ચીજો મેં જે બોલી છે એ મારી ભૂલ હતી. હે અચ્યુત, કૃપા કરી આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. આવી રીતે ભગવાન સમક્ષ પોતે પોતાની ક્ષમા યાચના માગે છે. પછી 43મા શ્લોકમાં અર્જુન કહે છે, આપ આ સર્વ સંપૂર્ણ જગતના સ્થાવર અને જંગમ સર્વના પિતા છો. આ પણ ચીજ ભગવાન આપણને બતાવેલી છે, કારણ કે અર્જુનને જયારે વિશ્વરૂપ દર્શન બતાવે છે ત્યારે ભગવાન શું વર્ણવે છે, તારે જે જોવું હોય બધું આ એક જ જગ્યાએ જો, આ દેહમાં જો, અત્યારે જો, અને સ્થાવર અને જંગમ બધું જ તને અહીંયા દેખાશે. આ રીતે બધું ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં જોવે છે, એટલે પોતે વર્ણવે છે કે સ્થાવર અને જંગમ સર્વના પિતા છો, બધી ચીજ આપણામાંથી જ ઉદ્ભવેલી છે. અને આ ચીજ પણ ભગવાન આપણને 7મા અધ્યાયમાં પણ બતાવેલી હતી કે ભગવાનની આ બે શક્તિઓ પરા અને અપરામાં જ આપણે સ્થાવર અને જંગમ બધી ચીજોનું ઉદ્ભવ સ્થાન રહેલું છે. આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુવર્ય છો. આપનો કોઈ સમોવડ્યો નથી અને ન તો કોઈ આપની સાથે સમૃદ્ધ થઈ શકે. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની બરોબરી કોઈ ન કરી શકે આપણે, અથવા તો કોઈ એની તુલનામાં ન આવી શકે. આના સંદર્ભમાં પણ આપણે જેમ ગઈકાલે ડિસ્કસ કર્યું હતું કે ભગવાન અર્જુનને જયારે વિશ્વરૂપ દર્શન દેખાડે છે, એના સંદર્ભમાં આપણે 2 થી 3 ઉદ્દેશ જાણ્યા કે આજની તારીખમાં કોઈ એવો કલયુગમાં આપણી સામે ખોટો અથવા ધૂતારું અથવા એવી રીતે ભગવાન પોતાને કહેવા લાવવા વાળો ઉભો થઈ જાય, તો જેમ ભગવાનને અર્જુને વિનંતી કરી, આપણે પણ એને વિનંતી કરી શકીએ. ઠીક છે, તમે કહો છો તમે ભગવાન શ્રી કૃષ્ણ છો, તમારું વિશ્વરૂપ દર્શન દેખાડો. કોઈનામાં તાકાત નથી કે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડી શકે. એટલે અહીંયા પણ અર્જુન એ જ કહે છે ને કે આપના સમોવડીઓ કોઈ નથી ને આપની સમરૂપ પણ કોઈ નથી. તેથી હે અપરિમેય શક્તિશાળી પ્રભુ, ત્રણેય લોકમાં આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે. પછી ભગવાનને શ્રી કૃષ્ણની આપણે સ્તુતિ ગાતા અર્જુન આગળ 44મા શ્લોકમાં વર્ણવે છે, આપ જીવ માત્રના પૂજનીય પરમેશ્વર છો, તેથી હું આપને સાદર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું અને આપની કૃપાની યાચના કરું છું. કારણ કે અર્જુને ત્યારે પોતાનો અપરાધ માન્યો અને ભગવાન શ્રી કૃષ્ણની સમક્ષ ક્ષમા યાચના કરી, એટલે કે ભગવાનની ચાહે છે કે પોતાને માફ કરી દે.
અને પછી હવે અર્જુન પણ એક સરસ મજાની કમ્પેરિઝન આપીને બતાવે છે કે જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે છે, આજના કલયુગમાં તો આપણે કહી શકીએ કે આ બહુ ચીજ થઈ ગઈ છે પ્રબળ. આપણે જરાક આપણા નાના બાળકોને કે કંઈક વધારે આવડી જાય, કે માની લો ઘરમાં એના માતા પિતાને કે દાદા દાદીને ન આવડતું હોય, પર્ટિક્યુલરલી ટેકનોલોજી રિલેટેડ, ત્યારે શું પોતાની જાતને ઘણું બધું આવડી ગયું છે, પોતે બહુ મહાન થઈ ગયા છે, એવી ક્યારેક ક્યારેક ઉદ્ધતાઈથી અને તોછડાઈથી વાત કરતા હોય. કેમ કે મા બાપ અને દાદા દાદી કે બેટા મને જરાક કરી દે ને, મને નથી ભાવતું. એક વાર કરી દે, બે વાર કરી દે, પણ ત્રીજી વાર હજી આપણે કહીએ તમને કેટલી વાર શીખવાડવું, કેટલી વાર તમને કેવું, તમને કીધું તો છે આમ કરો ને એમ કરો, તમે પછી નથી કરી શકતા. ઘણી વાર આવી રીતે તોછડાઈથી વાત કરે છે આપણી સાથે. તો એ જ અર્જુન પણ એક કમ્પેરિઝન બતાવીને કે છે પિતા પુત્રની, અને પછી કે છે એક મિત્ર પોતાના મિત્રનું તોછડું વર્તન સહન કરી લે છે, સહી લે છે. એટલે કે મિત્ર મિત્રમાં પણ જો ઘણી વાર શું છે આવી રીતે થતું હોય, પણ જયારે સાચી મિત્રતા અને ગાઢ મિત્રતા હોય ને ત્યારે એકબીજા એ લોકો સહન કરતા હોય. આપણે હોઈ શકે એ લોકો તોછડાઈ વાળું વર્તન ન કરે, પણ સહન કરી લે, ભાઈ ઠીક છે ચાલ ને, મારો મિત્ર જ છે ને, હવે મારો ગાઢ મિત્ર જ છે ને, હવે નાનપણથી સાથે જ રહીએ છીએ ને, હું જાણું છું એને કેવો છે એનો સ્વભાવ, હું જાણું છું એને બોલવાની આદત છે, હું જાણું છું પછી એના મનમાં કાંઈ નથી હોતું. આવી રીતે કેવું સહન કરી લે. અથવા પતિ પોતાની પત્નીનો અપરાધ સહન કરી લે છે. નોર્મલી શું હોય છે કે પત્ની કોઈ અપરાધ કરતી નથી, અને જો કરી પણ લે તો બી ભગવાનના એના પતિદેવની સામે પોતે ક્ષમા યાચના ને બધું માગે છે. ત્યારે પતિ પણ શું ઉદાર દિલ પૂર્વક કહે છે કે ભાઈ ઠીક છે ચાલ, જે થઈ ગયું થઈ ગયું. અલ્ટિમેટલી આપણે એકબીજાના અર્ધાંગની જ છીએ ને, એક જ છે ને, આપણે આખો જીવન તો કાઢવાનું જ છે ને, સાથે આપણે બાંધીને શું કરશું આપણે. એટલે કે આવી રીતે પત્નીનો અપરાધ સહન કરી લે છે. તેમ આપ કૃપા કરીને આપના પ્રતિ થયેલા અપરાધોને સહ્ય ગણશો. એટલે કે ભાઈ એને જે અપરાધ કર્યા છે એ પોતાની અપરાધ ભાવના ગણે છે. અને જેમને આપણે આવી રીતે સખા, યાદવ કે કૃષ્ણ કરીને બોલાવ્યા, અવિચારી રૂપે બધા લોકોની વચ્ચે ખાતી પીસતી ઉઠતી વસ્તે, એ બધા પોતાના અપરાધ માને છે. અને આવી રીતે અપરાધોને સામે ભગવાન શ્રી કૃષ્ણ સમય યાચના કરે છે, અને કહે છે કે ભાઈ મારા બધા અપરાધોને પણ તમે સહન કરી લેશો, જે પ્રમાણે આ 3 દાખલા બધા બતાવે છે, અને મને માફી આપો. હજી આગળ વર્ણવતા 45મા શ્લોકમાં કહે છે, મારા માટે અભૂતપૂર્વ એવા આપના આવ્ય સ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. કારણ કે પેલા એને જ આપણે કે ને કે ઈચ્છા હતી, એટલે તો ભગવાન એને વિનંતી કરી કે એકદમ વિનમ્ર ભાવ વિનંતી કરીને શું કીધું કે હું જો આપને લાયક લાગતો હોઉં તો આપના વિશ્વરૂપ દર્શન દેખાડો. ભગવાને તરત વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. એટલે કે ડેફિનેટલી પોતાને આનંદ પણ થયો હતો, અને સાથે સાથે આશ્ચર્ય પણ થયું હતું, અને સાથે સાથે પોતે વ્યથિત પણ થયેલો હતો. તો આનંદ એટલા માટે થયો કે ભાઈ જો આટલા મોટા ભગવાન, વિશ્વરૂપ દર્શન વાળા ભગવાન છે, એને મેં આટલી નાનકડી ભાવે ઓલું કહ્યું કે યાચના કરી કે ભાઈ આપનું વિશ્વરૂપ દર્શન મને દેખાડો. ભગવાને કેવું પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. એટલે કે ભગવાને એનું માન રાખીને એને વિશ્વરૂપ દર્શન દેખાડ્યું, એના માટે આનંદ થયું. અને આશ્ચર્ય એટલા માટે થયું કે આવું વિશ્વરૂપ દર્શન જેમ ભગવાને કીધું હતું ને કે ન કોઈએ જોયું છે કે ન કોઈએ સાંભળ્યું છે, અને ઈ જયારે જોવે છે ત્યારે એને આશ્ચર્ય બી થાય છે. અને વ્યથિત શું કામે થાય છે? કારણ કે ભગવાનનું ત્યારે આપણે કહીએ ને કે કાળરૂપી સ્વરૂપ જે છે, એટલે કે ભયંકર રૂપ એનું ભગવાનને એમાં દેખાય છે. બધા જે મૃતદેવો જે છે ભગવાનના વિકરાળ રૂપમાં પ્રવેશી રહ્યા છે. આ બધું જયારે જોવે છે ત્યારે પોતે વ્યથિત થાય છે. એટલે કે આનંદ પણ થાય છે, આશ્ચર્ય બી થાય છે, અને વ્યથિત બી થાય છે. પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. એટલે કે કેવી રીતે વ્યથિત થયેલો હતો એ પણ પોતે વર્ણવે છે. હે દેવે જે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. એટલે કે આમાં વિશ્વરૂપ દર્શનમાં જે રીતે ભગવાન સાથે સંવાદ કરતો હતો, એમાં હવે એને ભગવાન પોતાના દેખાતા નથી, એના મિત્ર દેખાતા નથી, અને સખા દેખાતા નથી. એટલે કે ભગવાનને ફરીથી યાચિકા કરે છે, આ પુનઃ રૂપે આપના ભગવત રૂપના દર્શન આપો. હજી આગળ યાચિકા કરતા ભગવાનને પોતે ભગવાનનું ચતુર્ભુજ રૂપ જોવાની પણ પોતે વિનંતી કરે છે. તો કે છે કે હે વિશ્વરૂપ, એ 1000 ભુજાવાળા પ્રભુ, આપણે જેમ ભગવાનનું વિશ્વરૂપ દર્શન સંજય અને અર્જુનના શબ્દોમાં સાંભળ્યું, ત્યારે સાંભળ્યું હતું ને કે ભાઈ અસંખ્ય મુખો, અસંખ્ય હાથો, અસંખ્ય આંખો, આ બધું રહેલું છે. એટલા માટે કહે છે કે 1000 ભુજાવાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે ભગવત સ્વરૂપ જે અર્જુનને જોવાની ઈચ્છા હતી, અહીંયા પોતે સ્પષ્ટીકરણ કરીને કહે છે કે ભાઈ આપના
ચતુર્ભુજ રૂપના હું દર્શન કરવા ઈચ્છું છું કે જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ ચક્ર ગદા તથા પદ્મ ધારણ કરેલા છો. તે સ્વરૂપના તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. એટલે કે ભગવાનને ફરીથી એક બીજી યાચિકા કરે છે. અહીંયા પહેલા ભગવાનની યાચિકા કરી વિશ્વરૂપ દર્શન માટે, જોઈને પોતે આનંદિત થયો, આશ્ચર્યચકિત થયો, વ્યથિત થયો અને ભગવાનની પછી માફી બી માંગી એણે કે મારાથી આ બધા અપરાધો થઈ ગયા છે, તેના માટે હું બદલ માફી ચાહું છું. ભગવાનને પણ સમજાવવા માટે, રીઝવવા માટે 3 પ્રકારની કમ્પેરિઝન આપી કે ભાઈ ભગવાન, આ લોકો બધા જેમ એના અપરાધો માફ કરે છે એવી રીતે મેં પણ જે અપરાધો કર્યા છે એ પણ તમે સહ્ય ગણીને મને માફ કરો. અને માફી કરવાની સાથે સાથે ફરીથી પાછી બીજી યાચિકા પણ ભગવાન સમક્ષ દરખાસ્ત પોતે મૂકી દીધી કે આપના ભગવત સ્વરૂપવાળા અથવા તો ચતુર્ભુજ રૂપવાળા દર્શન જોવાની મારી અભિલાષા છે. અને ભગવાન પણ એની બધી ઈચ્છાઓ પૂરી કરે છે, એક પછી એક બધી ઈચ્છાઓ પૂરી કરે છે. હવે 47 થી લઈને 55માં શ્લોકમાં આપણે જોશું કે ભગવાન પહેલા એનું ચતુર્ભુજ રૂપ દેખાડે છે, પછી ભગવાન એનું દ્વિભુજા રૂપમાં એટલે કે શરીરધારી રૂપમાં આપણે સરસ મજાના જે રીતે વાર્તાલાપ કરતા હતા અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ, એ રૂપમાં ફરી પાછા આવી જાય છે. એટલે 47માં શ્લોકમાં ભગવાન કહે છે કે પરમેશ્વર બોલ્યા, મેં પ્રસન્ન થઈને મારી અંતરંગ શક્તિ દ્વારા તને આ ભૌતિક જગતમાં મારા આ પરમ વિશ્વરૂપના દર્શન કરાવ્યા છે. જો ભગવાન નો ચાહે ત્યાં સુધી ભગવાનના વિશ્વરૂપ દર્શન આપણે જોઈ બી નથી શકતા, અને ભગવાન નો ચાહે ત્યાં સુધી પોતાના વિશ્વરૂપ દર્શન પોતે પ્રગટ બી કરતા નથી. કારણ કે એ જે છે ભગવાનનું જેમ અહીંયા પોતે બતાવે છે અંતરંગ શક્તિ, જેમ આપણે ભગવાનની બધી શક્તિઓનું 3 ભાગમાં વર્ગીકરણ કરીએ છીએ, અંતરંગ શક્તિ, બાહ્ય શક્તિ, મધ્યસ્થ શક્તિ, અથવા તો આપણે કહી શકીએ ઇન્ટરનલ પોટેન્સી, માર્જિનલ પોટેન્સી, એક્સટર્નલ પોટેન્સી. તો અંતરંગ શક્તિમાંનો ભગવાનનો એક ભાગ છે આપણે. અને અંતરંગ શક્તિના બીજા 2 આપણે શું સમજ્યા હતા? અંતરંગ શક્તિના જેમ કે પરા અને અપરા તો આપણે સમજી ગયા હતા. અંતરંગ શક્તિમાં હજી બીજું શું શું આવેલું છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. અંતરંગ શક્તિમાં ભગવાનની હજી બીજી શું શું આવેલા છે? તો આવિર્ભાવ આવેલા છે. તટસ્થતા શક્તિ પ્રભુજી. ના ના, એ તો એક શક્તિનો ટાઈપ થઈ ગયો. જેમ કે આપણે શું છે પરા અને પરા શક્તિમાં શું આપણે શું સમજ્યા કે ભાઈ તમારે નિકુષ્ટ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. અપરાશક્તિમાં શું સમજાતો કે ભાઈ આ જીવિત આત્મા. તો એવી રીતે અંતરંગ શક્તિમાં આપણે કઈ 2-3 ચીજ સમજ્યા અત્યાર સુધી કે જે અંતરંગ શક્તિ દ્વારા બધું પ્રગટ થાય છે? મન બુદ્ધિ મન, બુદ્ધિ, અહંકાર નહીં માતાજી. કેમ બધા ભૂલી જાવ છો? થોડું યાદ કરો. બધા રસના આત્મા ખોરાક પચાવે છે. ઐશ્વર્ય, ઐશ્વર્ય, ઐશ્વર્ય હા, ભગવાનનું ઈશ્વર હશે. હા, વિશ્વરૂપ ભગવાન, અંતરિક્ષ. વિશ્વરૂપ તો હા એ તો છે જ, એ તો આમ જ ભગવાન કહે છે. આના સિવાય હજી બીજી 2 ચીજ આપણે જાણ્યા અત્યાર સુધીમાં સૂર્ય કે ચંદ્ર જે દ્વારા ભગવાનની ના અંતરંગ શક્તિનો ભાગ છે તમારે. ઈશ્વર્ય પ્રભુજીનું પોતાનું ધામ, દિવ્ય ધામ જે છે એ બધા અંતરંગ શક્તિમાં આવે. હા, એ પણ એક અંતરંગ શક્તિમાં આવે, બરાબર છે. ઓકે, તો જો ત્રિગુણી માયા જે છે ને એ પણ ભગવાનની અંતરંગ શક્તિ છે. પછી જે બધા દેવી દેવતાઓ જે છે ને એ પણ ભગવાનની અંતરંગ શક્તિ છે તમારે. અને અહીંયા ભગવાન પોતાનું બતાવે છે કે આ વિશ્વરૂપ દર્શન જે મેં તને પ્રદર્શિત કર્યું છે એ પણ માત્ર અંતરંગ શક્તિનો એક ભાગ છે આપણે. એટલે કે અંતરંગ શક્તિ દ્વારા તને આ ભૌતિક જગતમાં, કારણ કે આ ભૌતિક જગતમાં ભગવાનનું આવી રીતે વિશ્વરૂપ દર્શન આની પહેલા ન કોઈએ જોયું હતું કે ન કોઈએ સાંભળ્યું હતું. ભગવાન પણ આપણને પોતાના શબ્દોમાં જ કહે છે, પરમ જગતમાં મારા આ પરમ વિશ્વરૂપના દર્શન કરાવ્યા છે. આની પૂર્વે અન્ય કોઈએ આ અનંત તથા દેદીપ્યમાન તેજોમય આદ્ય રૂપને ક્યારેય જોયું નથી. એટલે કે ડેફિનેટલી આ જે ભગવાનનું વિશ્વરૂપ દર્શન જે છે, શું કે છે જાગૃતિ માતાજી? હવે યાદ આવ્યું. ઓકે માતાજી, સમજાણું નહીં કઈ? ઓકે, તમે બોલ્યા ને ત્યારે યાદ આવ્યું પ્રભુજી કે હા એવું છે એમ. એટલે હતું ખરું પણ એમ એક્ઝેક્ટલી યાદ નતું આવતું. બોલ્યા પછી ખબર પડી. ઓકે ઓકે ઓકે, બરાબર, સમજાઈ ગયું. એટલે કે આ જે ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે આની પહેલા કોઈએ જોયું નહોતું, કોઈએ સાંભળ્યું નહોતું, અને ભગવાને પોતાનું પણ વિશ્વરૂપ દર્શન કોઈની સમક્ષ આવી રીતે પ્રગટ નહોતું કર્યું. ભગવાનના જે બધા અલગ અલગ અવતારો જે છે આપણે
એમાંથી આ જે કૃષ્ણ અવતાર જે છે એને જ આપણે કહી શકીએ સૌ પ્રથમવાર આપણે આ વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. ના રામ અવતારે દેખાડ્યું છે, ના પરશુરામ અવતારે દેખાડ્યું છે, ના નરસિંહ અવતારે દેખાડ્યું છે. કોઈ આવું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું નથી. હવે પછી 48મા શ્લોકમાં કહે છે હવે અર્જુનની જે ઈચ્છા હતી એ પણ ભગવાન પૂરી કરશે અને ચતુર્ભુજ રૂપ દર્શન બી દેખાડશે. એટલે કે એના પહેલા ભગવાન અર્જુનને સાંત્વના આપે છે, એટલે કે શાંત પાડે છે. બહુ વ્યથિત થયેલો હતો અને બહુ એની દુઃખદજનક સ્થિતિ થઈ ગઈ હતી તેના સંદર્ભમાં. તો કે હે કુરુવર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદ ધ્યાનથી કે ન યજ્ઞ કરવાથી કે ન તો દાનથી કે સત્કર્મ કરવાથી અથવા તો ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે છે. ગમે તેટલું આપણે શાસ્ત્રોનો પાઠ કરી લઈએ, ગમે તેટલી તપસ્યા કરી લઈએ, ગમે તેટલા યજ્ઞો કરી લઈએ, ગમે તેટલી આપણે કહી શકીએ કે ભાઈ પુણ્ય કર્મો કરી લઈએ, આના દ્વારા પણ આપણે આ ભગવાનનું વિશ્વરૂપ દર્શન ક્યારેય નિહાળી શકતા નથી. કારણ કે સૌથી પહેલા તો ભગવાન પ્રગટ કરે તો જ આપણે નિહાળીએ ને, અને ભગવાન પ્રગટ બી કરે તો આપણી પાસે દિવ્ય ચક્ષુ ક્યાં છે કે આપણે નિહાળી શકીએ આપણે. એટલા માટે ભગવાન આવી રીતે સ્પષ્ટતા કરે છે. હવે પછી ભગવાન આપણને ચતુર્ભુજ દર્શન દેખાડે છે. તો કે છે તું મારા તો 49મા શ્લોકમાં કહે છે કે તું મારા ભયાનક રૂપ જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. એટલે કે અર્જુનની ઈચ્છા શું હતી? આપનું આ જે વિશ્વરૂપ દર્શન મેં જોઈ લીધું, સંતોષ થઈ ગયો, ધરાઈ ગયો, આશ્ચર્ય બી પામી લીધું, આનંદ બી થઈ ગયો, વ્યતીત બી થઈ ગયું, બધું થઈ ગયું. હવે આપણે પ્લીઝ સમાપ્ત કરો અથવા તો મિનિમાઇઝ કરો. તો આવી રીતે અર્જુનની જે ફરીથી જે યાચિકા હતી એના સંદર્ભમાં ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન પાછું સમેટી લે છે, પોતાની અંતરંગ શક્તિની અંદર પાછું સમેટી લે છે અને કે છે એ મારા ભક્ત સર્વ વ્યથામાંથી મુક્ત થાય. એટલે કે હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. એટલે ક્યાં શેની અભિલાષા હતી અર્જુનને કે ભાઈ આપના ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડો, જેમાં આપણે શંખ ચક્ર પદ્મ ગદા ધારણ કરેલા છો. આ જ ભગવાનનું આપણે વિષ્ણુ અવતાર કહી શકીએ આપણે, અથવા તો ચતુર્ભુજ રૂપ છે આપણે. આના સંદર્ભમાં આપણે સ્પષ્ટીકરણ થઈ શકે છે કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ ભગવાન વિષ્ણુ આવેલા છે. આપણે વિષ્ણુ અવતાર બધા કહીએ છીએ તો વિષ્ણુ પણ તો ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આવેલા છે. એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે વિષ્ણુમાંથી આવેલા છે. કારણ કે વિષ્ણુના જે બધા આપણે દશા અવતાર લઈએ છીએ એના જે મેઇન સ્ત્રોત કોણ છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. તો આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અવતાર પણ ધારણ કરે છે અને અવતારી પણ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આ બધા વિષ્ણુના આપણે 10 અવતાર જાણીએ છીએ, પણ એમાંનો એક અવતાર જે ભગવાન શ્રી કૃષ્ણ છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતે સ્વયં પોતાને અવતાર તરીકે આવે છે અથવા તો પ્રગટ કરે છે. એટલે એ 10 અવતારમાં આવી ગયા. એટલે એમ નથી સમજવાનું કે વિષ્ણુમાંથી ભગવાન શ્રી કૃષ્ણ આવેલા છે, પણ ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આ બધા વિષ્ણુ અથવા વિષ્ણુના બધા અવતાર આપણે આવેલા છે. જી રમેશ પ્રભુજી, શું કહો છો આપ? હરે કૃષ્ણ પ્રભુ. આ હરે કૃષ્ણ. અવતાર જે છે એ 7મા મન્વંતરની 28મી ચતુર્યુગીના દ્વાપરના અંતમાં આવે છે. ગોલોક વાળા કૃષ્ણ. હા, બરાબર. વિષ્ણુ છે એ બધા હરે ધન્યવાદ. કૃષ્ણ. પુરુષ અવતાર કહેવાય. હા, વિષ્ણુ બધા પુરુષ. શું કહે છો અક્ષય પ્રભુજી? ઓર જરાક ગર્ભ દક્ષાય વિષ્ણુ, શિરો દક્ષાય વિષ્ણુ અને કારણો દક્ષાય વિષ્ણુ એ પુરુષ અવતાર કહેવાય. હા, એ પણ ભગવાન શ્રી કૃષ્ણનું જ એક્સપાન્શન તરીકે છે. બરોબર, પુરુષ અવતાર કહેવાય. પુરુષ અવતાર, બરાબર. અને એકમાત્ર પુરુષ ભગવાન શ્રી કૃષ્ણ જ છે આપણે. હવે આગળ ભગવાનને આવી રીતે જયારે પોતાનો ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડે છે ત્યારે હવે સંજય વર્ણવે છે, કારણ કે સંજય પણ તો આ બધું જોઈ રહેલો હતો. તો સંજય ધૃતરાષ્ટ્રને કહે છે 50મા શ્લોકમાં કે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું. તો જ્યારે ભગવાન પ્રગટ થાય છે અથવા અવતરી થાય છે, ભગવાન એના મૂળ રૂપમાં પ્રગટ થાય છે, જે ભગવાન આપણને ચોથા અધ્યાયમાં બતાવ્યું હતું. અને ચોથા અધ્યાયમાં પણ જ્યારે ભગવાન કંસના કારાગૃહમાં પ્રગટ થાય છે ત્યારે પણ ભગવાન આવી રીતે ચતુર્ભુજ રૂપે સૌથી પહેલા દેવકી માતા અને વસુદેવજીને દર્શન આપે છે, અને પછી દેવકી માતા વિનંતી કરે છે એટલે ભગવાન એનું પછી નાના બાળકના રૂપમાં, કૃષ્ણ કનૈયાના રૂપમાં, આપણે દુર્બીજા રૂપમાં આવી જાય છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય વધાર્યું. એટલે કે સંજયના શબ્દો દ્વારા પણ આપણે સમજી શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ ભગવાનનું ચતુર્ભુજ અથવા તો નારાયણ રૂપ અથવા તો વિષ્ણુ રૂપ આપણે આવેલું છે, શંખ ચક્ર પદ્મ ગદાધારી વાળું. અને ભગવાન શ્રી કૃષ્ણ જ અત્યારે અર્જુનની સમક્ષ પાછા જેવા હતા એવી રીતે પોતે
પ્રસ્તુત થઈ જાય છે અને અર્જુનને ત્યારે સાંત્વના મળે છે અથવા તો અર્જુનના જીવમાં જીવ આવે છે. એટલે કે છે 51મા શ્લોકમાં જ્યારે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણનું તેના મૂળ રૂપમાં દર્શન થયું ત્યારે તેણે કહ્યું, હે જનાર્દન, આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્તવાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. એટલે કે ભાઈ એના જાનમાં જીવ ફરીથી આવે છે તમારે. અને જે પ્રમાણે અર્જુન વર્ણવે છે એના દ્વારા પણ પ્રસ્થાપિત થાય છે કે ભગવાન સાકાર રૂપમાં છે, ભગવાનને પણ શરીરધારી રૂપ છે, દ્વિભુજા રૂપમાં છે અને ભગવાન નિરાકાર અથવા તો નિર્વિશેષ નથી. આપણે હવે 52મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એટલે કે જે રીતે ઓલરેડી પેલા જેમ વાર્તાલાપ ચાલતો હતો એવી રીતે ફરીથી પાછો હવે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે વાર્તાલાપ શરૂ થઈ જાય છે. ત્યારે ભગવાન કહે છે કે હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છો તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય રહે છે. એટલે કે ભગવાન અત્યારે ક્યાં દ્વિભુજા રૂપમાં પ્રગટ થઈ ગયા હતા ફરીથી પાછા અર્જુન સામે. ઇવન આ પણ જે ભગવાનનું રૂપ છે ને એના માટે પણ ભગવાન કહે છે કે દેવી દેવતાઓ માટે પણ દુર્લભ હોય છે. કારણ કે ભગવાન તો એના ધામમાં બેઠેલા હોય છે. જ્યારે બધા દેવી દેવતાઓ પણ જાય છે ત્યારે જરૂરી નથી કે ભગવાન બધાને દર્શન આપે છે તમારે. એટલે કે દેવી દેવતાઓ માટે પણ આ જે ભગવાનનું શરીરધારી અથવા દ્વિભુજા રૂપી જે રૂપ છે આપણે એના માટે પણ આપણે કહી શકીએ કે એ લોકો પણ જ્યારે ભગવાનના ધામમાં જાય છે, ભગવાનને સ્તુતિગાન કરે છે ત્યારે ભગવાન એની સામે પ્રગટ થાય છે અથવા તો દર્શન આપે છે. એ લોકોને પણ લાંબો સમય સુધી રાહ જોવી પડે છે, ભગવાનને બોલાવવા પડે છે આપણે કહી શકીએ. પછી ભગવાન આપણને 53મા શ્લોકમાં કહે છે કે તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદા ધ્યાનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. એટલે કે ન તો ભગવાનનું વિશ્વરૂપ દર્શન આપણે આવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ અથવા તો જોઈ શકીએ છીએ, ન તો ભગવાનનું આવી દ્વિભુજા રૂપ. એટલે દ્વિભુજા રૂપ પણ આપણે કહી શકીએ જે પ્રમાણે અહીંયા ભગવાન વર્ણવે છે કોઈ વેદ ધ્યાનથી કે શાસ્ત્રોના પઠનથી અથવા તો કોઈ પૂજા તપસ્યા કે કરવાથી આપણને પ્રાપ્ત થતા નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા રૂપમાં જોઈ શકતો નથી. પણ કેવી રીતે જોઈ શકે છે એનો ઉપાય પણ ભગવાન બતાવે છે. તેના સંદર્ભમાં પછી આપણને ભગવાન 54મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઊભો છું. એટલે કે ડેફિનેટલી જેમ આપણે ઓલું ગીત ગાઈએ છીએ ને, ઓલું ભજન છે ને સરસ મજાનું, કોણ કહેતે ભગવાન આતે નહીં, તુમ મીરા કે જૈસે બુલાતે નહીં, કોણ કહેતે ખાતે નહીં, તુમ સબરી કે જૈસે બે ખિલાતે નહીં. તો આ જે છે આ બધી અનન્ય ભક્ત હતા ભગવાનના. કોણ કહેતે સોતે નહીં, તુમ યશોદા કે જૈસે સુલાતે નહીં. તો આ બધા અનન્ય ભક્ત છે ભગવાનના. તો આવી રીતે જ્યારે આપણે ભગવાનની અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ભગવાન કહે છે કે ભાઈ હું જે સામે અત્યારે જે રીતે તારી સામે ઊભો છું, પછી એનો જેવો જેવો ભાવ હોય, કોઈ મને બાળકના રૂપમાં માગતું હોય, યશોદાજી જેમ કે બાળકના રૂપમાં માગે છે તો બાળકના રૂપમાં તારી સાથે રમું બી, તારો ખોળો બી ખૂંદું, તારું સ્તનપાન બી કરું, બધું કરું તમારે. અને કોઈ મને સખાના રૂપમાં જોવે તો જેમ અત્યારે તારી સામે ઊભો છું એવી રીતે એની સાથે હું સખા બનીને પણ ઊભો રહું. કોઈ પિતૃત્વ ભાવે જોતું હોય તો કે ભાઈ કોઈકને હું મારા કે પિતા પણ બનાવું, જેમ કે નંદ બાબાને મેં મારા માતા પિતા તરીકે ચૂઝ કર્યા અને દેવકી માતાને યશોદી માતાજીને ચૂઝ કર્યા. આ બધા અનન્ય ભક્ત હતા ભગવાનના. આપણે તો આવી રીતે જે અનન્ય ભક્તિ દ્વારા જ આપણે ભગવાનને આ રીતે મૂળ રૂપમાં આપણે જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. આપણા અંતરચક્ષુથી આપણે દર્શન પણ કરી શકીએ છીએ અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી રહી શકીશ. એટલે કે ટૂંકમાં ફરીથી પાછો ભગવાનનો જે કહેવાનો મતલબ છે એ ભક્ત અને ભક્તિ ઉપર જ આપણે વળે છે. જેમ ભગવાને અર્જુનને આની પહેલા પણ બતાવ્યું હતું કે તું મારો ભક્ત છે એટલે આ જ્ઞાનને સમજી શકીશ. તો અહીંયા પણ જે ભગવાન વિશેના જે બધા રહસ્ય છે, ભગવાન વિશે જે બધું જ્ઞાન છે, ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, ધામ, આ બધી ચીજો ભગવાનના રહસ્યો કહેવાય. કારણ કે જ્યાં સુધી ભક્ત બનીને આપણે નહીં સમજવાની કોશિશ કરીએ ત્યાં સુધી આપણને સમજાવવાના નથી. ત્યાં સુધી રહસ્યના રહસ્ય જ રહેવાના છે. પણ જેવા ભગવાનના ભક્ત બની જશું, આ બધા રહસ્યો જે છે, જે અત્યારે જેમ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ કેવું સરસ રીતે આપણે સમજી રહ્યા છે બધું. એટલે કે ભક્તિ જે એક જ રસ્તો છે કે જેના દ્વારા આપણે ભગવાનને જાણી શકશું, ભગવાન વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરી શકશું, ભગવાનના જ્ઞાનને આપણે અંદર ઉતારી શકશું, ભગવાનનું આપણે ચિંતન કરી શકશું, ભગવાનનું સ્મરણ કરી શકશું અને એવી જ રીતે આપણા જીવનમાં પણ બધી ચીજોનું આપણે આચરણ કરી શકશું. અને આ જ રીતે જ્યારે અવસ્થામાં જ્યારે પહોંચી જશું
ત્યારે આપણે કહી શકીએ કે આત્મ સાક્ષાત્કારના લેવલ સુધી આપણે પહોંચી ગયા. અને ત્યારે પછી આપણને બધી ચીજોમાં ભગવાન જ દેખાશે. ના, ભગવાન જ છે બધે. જે થાય છે બધું ભગવાનની મરજીથી થાય છે. બધા કારણની પાછળ ભગવાન જ છે. આવી જ્યારે અનુભૂતિ આપણી અંદર થવા માંડે, એટલે કે સંપૂર્ણ રીતે આપણામાંથી સ્વામિત્વ ભાવ, પછી આપણો ભોગતા ભાવ અને આપણો કર્તા ભાવ જ્યારે સંપૂર્ણપણે નાશ પામે, ત્યારે આપણે જઈને આવી ભગવાનની શુદ્ધ ભક્તિમાં એમાં પ્રવૃત્ત થઈએ. અને એ અવસ્થામાં આપણે કહી શકીએ કે ભાઈ કોઈ નહીં, પણ કેવળ અને કેવળ આપણે ભગવાન સાથે સરસ રીતે આપણે જોડાયેલા હશું. તમારે આ જ આપણે સ્થિતિ કહી શકીએ કે જીવન મુક્ત સ્થિતિ છે આપણે, અથવા તો આ જીવનમાં રહીને જ આવી રીતે આપણે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરી શકીએ છીએ અને આવી રીતે ભગવાનના આપણે દર્શન કરી શકીએ છીએ. હવે પછી અંતિમ શ્લોકમાં 55મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ કે માનસિક તર્ક વિતરના સંશય દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ થઈ જાય છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. આપણે જે પ્રમાણે વર્ણવ્યું, આટલી ઉચ્ચતર અવસ્થા સુધી જ્યારે આપણે પહોંચી જઈએ, તો એ જ અહીંયા ભગવાન પણ આપણને સારાંશ રૂપે બતાવે છે કે આપણે કોઈ સકામ કર્મ એટલે કે બી કર્મફળની પ્રાપ્તિ માટે કોઈ કર્મમાં પ્રવૃત્ત નથી થવાનું, પણ નિષ્કામ ભાવે કર્મમાં પ્રવૃત્ત થવાનું છે. અને કોઈ તમારે તર્ક વિતર્ક નહીં. ભગવાને આમ કેમ કર્યું, ભગવાને આમ નહોતું કરવું, ભગવાને મને આમ કેમ ફળ આપ્યું, ભગવાને આવી રીતે કેમ કર્યું, કાંઈ નહીં. બધા કારણોની પાછળ ભગવાન જ છે અને જે થાય છે બધું સારું જ થાય છે અને ભગવાનની મરજીથી થાય છે. આવો ભાવ લાવી દઈએ એટલે કે કોઈ જાતના પછી મનમાં તર્ક વિતર્ક અથવા તો સંશય દોષ નો રહે આપણે, અથવા તો આપણે કોઈ જાતના કિંતુ પરંતુ નહીં, ઇફ એન્ડ બટ નહીં. અને આવી રીતે જ્યારે શુદ્ધ ભક્તિમાં આપણે ભગવાનની સાથે પ્રવૃત્ત થઈએ, તો ભગવાન પણ આપણને આવા દર્શન આપે છે. અને એકમાત્ર ભગવાનને પ્રાપ્ત કરવાનું જ આપણા જીવનમાં લક્ષ્ય બનાવી લઈએ, તો ભગવાન કહે છે કે નક્કી મને પામે છે. એટલે કે એ હાઈટ સુધી આપણે પહોંચવાની આપણે પ્રયાસ કરવાનો છે. તો આ રીતે આપણો અહીંયા 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન સંપૂર્ણ થાય છે. અને ટેક અવે મેસેજ તરીકે જો જોઈએ આપણે, તો ભગવાન શ્રી કૃષ્ણને પેલા અર્જુન વિનંતી કરે છે કે જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં, તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. અને અર્જુનની વિનંતીને માન આપીને ભગવાન કહે છે કે તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય ચક્ષુ પ્રદાન કરું છું અને હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. અને ભગવાન જ્યારે દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે, ત્યારે ભગવાનનું વિશ્વરૂપ દર્શન પોતે નિહાળે છે. અને સંજય અને અર્જુન જે છે પોતપોતાના શબ્દોમાં વર્ણવે છે. અને જ્યારે ભગવાનનું આવી રીતે વિશ્વરૂપ દર્શન જોઈ લે છે, ત્યારે 31મા શ્લોકમાં ફરીથી પોતે પ્રશ્ન કરે છે. એટલે કે 9મો પ્રશ્ન ઉદ્ભવે છે આપણે આ ભગવદ્ ગીતામાં કહી શકીએ. અને કહે છે કે આવા ઉગ્રધારી રૂપ દ્વારા આપ કોણ છો એ મને બતાવો, કારણ કે આપની લીલાથી હું પરિચિત નથી. તો ભગવાન એના ઉત્તરના રૂપમાં આપે છે કે હું સર્વ વિશ્વનો અત્યારે મહાવિનાશ કાળ બનીને આવ્યો છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. એટલે પોતે કોણ છે, શું રૂપ લઈને આવ્યા છે અને એ રૂપનું પાછળનો ઉદ્દેશ શું છે, એ પણ ભગવાન અહીંયા સ્પષ્ટ કરે છે. અને ફરીથી પાછી અર્જુનની ઈચ્છા થાય છે. ભગવાન સમક્ષ પેલા અર્જુન માફી બી માગે છે અને કહે છે કે ભાઈ હું આપણા મુકુટધારી ચતુર્ભુજ રૂપના દર્શન કરવા ઈચ્છું છું. તો ભગવાન એના સંદર્ભમાં એને મનગમતા એના સ્વરૂપનું એટલે કે ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવે છે. અને સાથે સાથે પણ બતાવે છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા તેના મૂળ રૂપમાં એટલે કે દ્વિભુજા રૂપમાં પણ જાણી શકાય છે. જે રૂપમાં ભગવાન એની સમક્ષ ફરીથી પાછા વિશ્વ રૂપમાંથી ચતુર્ભુજ અને ચતુર્થ રૂપમાંથી ફરીથી પાછા દ્વિભુજા રૂપમાં આવી જાય છે. એ જે મૂળ રૂપમાં આવી જાય છે એ રીતે ઊભા છે. અને એ જ રીતે મારું પ્રત્યેક દર્શન પણ કરી શકાય છે. ક્યારે? તો કે અનન્ય અને અનન્ય ભક્તિ દ્વારા, બીજા કોઈ દ્વારા નહીં. આપણે ન વેદાધ્યાન દ્વારા, ન તપસ્યા દ્વારા, ન કોઈ પુણ્ય કર્મ દ્વારા કે કોઈ રીતે નહીં, ન કોઈ દાન દ્વારા બી આપણે. તો આ રીતે આપણો અહીંયા 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન સંપૂર્ણ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. છેલ્લા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આપણે ગઈકાલે પ્રશ્નોત્તરી નહોતા લઈ શક્યા, તો આજે કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. સમય વિશે આપણે પાસે હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. ઓકે, કોઈને કોઈ